એકને એક બટેટાનું શાક ખાઈને બોર થઈ ગયા હો તો એકવાર આ રીતે ઢાબા સ્ટાઇલ દમ આલુ જરૂરથી ટ્રાય કરજો. હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ ઢાબા સ્ટાઇલ દમ આલુ બનાવવાની રેસીપી. દમ આલુને આપણે ઢાબામાં બને એ જ રીતે આજે ઘરે બનાવીશું. સ્વાદમાં એકદમ ટેસ્ટી બનશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો અને તેમાં ઓલ સિલેક્ટ કરજો, જેથી તમને મારા બધા જ આવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. દમ આલુ બનાવવા માટે અહીંયા મેં 12 નંગ નાની સાઇઝના બટેટી લીધી છે. જો તમારી પાસે આવી બટેટી ના હોય તો તમે મોટી સાઇઝના બટેટામાંથી 4 પીસ કરી શકો છો. હવે આપણે બટેટાની છાલને રિમૂવ કરી દઈશું. તો અહીંયા મેં બધી જ બટેટાની છાલને રિમૂવ કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે બધા જ બટેટામાં ચાકુ વડે આ રીતે કટ લગાવી દઈશું. રેન્ડમલી કટ લગાવવાના છે, જેથી બટેટા પણ સારી રીતે ફ્રાય થઈ જશે અને મસાલો પણ બટેટામાં એબ્સોર્બ થઈ જશે. તો અહીંયા મેં બધા જ બટેટામાં આ રીતે રેન્ડમલી કટ લગાવી દીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ બટેટાને ફ્રાય કરીશું. ફ્રાય કરવા માટે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકશું અને તેલ એડ કરીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે પોટેટોને તેલમાં એડ કરી ફ્રાય કરી લઈશું. જો તમારે બટેટાને પહેલાં બોઇલ કરવા હોય તો તમારે 2 વિસલ કરી લેવી, એટલે 75% જેટલા કૂક થઈ જશે. ત્યારબાદ તમે પોટેટોની સ્કિન રિમૂવ કરી 1 મિનિટ સુધી આ રીતે ફ્રાય કરી શકો છો. પણ અહીંયા હું બોઇલ નથી કરતી, માટે મારે 3 થી 4 મિનિટ સુધી આ રીતે, જ્યાં સુધી આપણા બટેટો ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લેવાના છે. પોટેટો આપણા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે બધા જ પોટેટોને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. બટેટા આપણા ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે ગ્રેવી માટેનો મસાલો કરીશું. ગ્રેવી બનાવવા માટે અહીંયા મેં 10 થી 12 લસણની કળી લીધી છે, 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, 2 ડુંગળી લીધી છે અને 2 ટમાટર લીધા છે. એક મિક્સર જારમાં આપણે ટમાટર, ડુંગળી, બધા જ મસાલા, આદુ અને લસણ એડ કરી દઈશું. આપણે મોટા મોટા પીસીસ કરીને એડ કરશું, બિકોઝ આપણે ફાઇનલી એને ગ્રાઇન્ડ જ કરવાનું છે. આદુ લસણ એડ કર્યા બાદ આપણે આની એક ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો આપણી ટમાટર, ઓનિયન, જિંજર ગાર્લિકની પેસ્ટ બનીને તૈયાર છે. હવે આપણે શાક બનાવીશું. અહીંયા મેં જે પેનમાં પોટેટો ફ્રાય કર્યા હતા એ જ પેન અને એ જ તેલ યુઝ કર્યું છે. આપણે જેટલું તેલ જોઈતું હોય તમારે એટલું તમે રાખી શકો અને એક્સ્ટ્રા તેલને કાઢી લેવું. ત્યારબાદ આપણે તેમાં 1 ટેબલસ્પૂન જીરું, 2 બે લીવ્સ, 2 થી 3 એલચી, લવિંગ અને તજનો ટુકડો લીધો છે. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ આપણે આપણા મસાલા એડ કરીશું. મસાલા એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમને લો રાખવાની છે અને લો ફ્લેમ ઉપર જ આપણે મસાલાને સોતે કરવાના છે. મસાલા સોતે થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ટેબલસ્પૂન લાલ મરચું એડ કરીશું. અહીંયા મેં કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, જેથી કલર ખૂબ સરસ આવશે. મરચું બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. આપણે ગેસની ફ્લેમને લો જ રાખવાની છે. જો તેલ વધારે ગરમ થઈ જાય તો ગેસને બંધ કરી દેવો. હવે આપણે તૈયાર કરેલી પેસ્ટ એડ કરી દઈશું. પેસ્ટ એડ થઈ જાય ત્યારબાદ આપણે પેસ્ટને મસાલા જોડે એકદમ સરસ મિક્સ કરી લેવાની છે. ડુંગળી અને ટમેટાને આપણે સોતે કર્યા વગર પેસ્ટ બનાવી છે, તો ડુંગળીનો કાચો ટેસ્ટ બિલકુલ પણ ના આવે માટે આપણે પેસ્ટને એકદમ સારી રીતે કૂક થવા દેવાની છે.
આપણે કવર કરશું ને 3 થી 4 મિનિટ સુધી ગેસની ફ્લેમ લો રાખી ગ્રેવીને કૂક થવા દઈશું. 3 થી 4 મિનિટ બાદ ગ્રેવી સરસ કૂક થઈ જાય એટલે આપણે ફ્રાય કરેલા બટેટા, 1 ટેબલસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને બધા જ મસાલાને ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી કૂક થવા દઈશું કવર કરીને 2 મિનિટ માટે. 2 મિનિટ બાદ આપણા મસાલા બટેટા જોડે એકદમ સારી રીતે કોટ થઈ ગયા છે, મિક્સ થઈ ગયા છે. હવે આપણે 1 ગ્લાસ પાણી એડ કરીશું. પાણી એડ કરી મિક્સ કરશું અને આપણે કવર કરીને લો ફ્લેમ ઉપર 10 મિનિટ સુધી કૂક થવા દઈશું. બે મિનિટ બાદ આપણે ચેક કરી લઈશું. ખૂબ જ સરસ બોઇલ આવી ગયો છે. આપણે બટેટાને ચેક કરી લઈશું. ચાકુ એડ કરશું. થોડા હાર્ડ લાગે છે તો આપણે ફરીથી કવર કરીને 5 મિનિટ સુધી કૂક થવા દઈશું. તમારે પાણી એડ કરવું હોય તો તમે કરી શકો છો. 5 મિનિટ બાદ આપણે ફરીથી ચેક કરી લઈએ તો એકદમ સરસ તમે જોઈ શકો છો ઉપર તેલ પણ છૂટું પડી ગયું છે અને ગ્રેવી પણ થોડી થીક થઈ ગઈ છે, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ શાક બન્યું છે. હવે આપણે ફરીથી ચાકુથી ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો બધા જ બટેટામાં આપણે ચાકુ આ રીતે એડ કરીએ તો આસાનીથી અંદર જાય છે. એનો મતલબ કે આપણા બટેટા એકદમ પરફેક્ટલી કૂક થઈ ગયા છે. હવે આપણે ફાઇનલી ઉપર ધાણાભાજી એડ કરી મિક્સ કરી લઈશું. તમારે ઉપર લાસ્ટમાં ગરમ મસાલો એડ કરવો હોય તો પણ કરી શકો છો, પણ મેં આગળ ઓલરેડી એડ કર્યો છે એટલે હું હમણાં એડ નથી કરતી. તો આપણું એકદમ ટેસ્ટી, ટેમ્પટિંગ, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું દમ આલુ બનીને તૈયાર છે. તૈયાર શાકને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવું બન્યું છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.